દૈરા ને રામ, કેમ મજામાં ને? મજામાં જ હશો. તો છે ને આજનો ટૉપિક છે ને થોડોક અલગ છે. ઘણા બધા અમને અમારા મેઇન ચેનલમાં પૂછતા હોય કે તમે વ્લોગ કઈ રીતના શૂટ કરો છો, કઈ રીતના ઉતારો છો, મોબાઈલમાં ઉતારો છો કે તમારી પાસે કેમેરો છે, માઇક કયું યુઝ કરો છો, કઈ રીતના ઉતારીએ તો બેનિફિટ રહીએ, સહેલું કેમ પડે, એ રીતના ઘણી બધી કોમેન્ટ આવી હતી. તો આજના વિડીયોમાં છે ને હું બધું એક્સપ્લેન કરીશ કે હાઉ ટુ વ્લોગ લાઈક JSk લાઈફ. હા, આજના વિડીયોનું શીર્ષક તમે જોયું જ હશે, બરાબર. અમે કઈ રીતના છે ને વ્લોગ કઈ રીતના ઉતારીએ એ તમને આજ બધું ડિટેલમાં જણાવું. કોઈ ખડપુરોનું, કોઈ ઢોટાખાનું, એ બધું જાગે ને સ્લો મોશન ઉતારે. મારે ફૂઈ પાસે વેચમાં બંધ થઈ જાય. વેચમાં બંધ થઈ મારી રોટલી મારી રોટલી હેર ગઈ તો પાછું વોટથી ચાલુ કરે રાખે ને જો ચાલુ રાખે તો સ્લો મોશન બહુ મોટો થઈ જાય. હું આને મારે અહીં કી થોડું ફૂગો હું અહીં હેઠો ગઈ એનો હાલે તું હાલે તો મારે ટેન્શન ન રહે એટલે માથું પકાઈ જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા જરાક જારે તો કરી તું ચાલુ જ થવા દે. પૈડા મે હાલો હાલે નીકળી દે. હું તો કાલે હું તો આ પૈજામાં ન હોય. હા, રંબાબન માંડવી ની આજ રોટલા ખાવા. તો જો ભાઈ, તમે જેમ આગળ તમે જોયું બિહાઇન્ડ ધ સીનમાં કે અમે કેવી રીતના અમે વિડીયો બનાવીએ છીએ, તો તમને થોડુંક ડિટેલમાં બતાવું, ડિટેલમાં કહું તમને કે અમે કઈ રીતના મોબાઈલથી વિડીયો શૂટ કરીએ. કેમેરાથી નથી કરતા અમે શૂટ, વ્લોગ શૂટની વાત કરું. અત્યારે તો આ થાય છે એ કેમેરામાં થાય છે વિડીયો શૂટિંગ, DSLRમાં. અમે વ્લોગ શૂટિંગ કોઈ દિવસ કેમેરામાં કર્યો જ નથી. અમે આ મોબાઈલમાં જ, મોબાઈલ જિંદાબાદ, એના જેવી મજા નહીં. મોબાઈલમાં ઉતારીને મોબાઈલમાં એડિટ કરીને મૂકી દેવાનો, એના જેવી મજા નહીં. અને કહું તમને કે અમે કયો મોબાઈલ યુઝ કરીએ, પછી અમે માઇક કયું યુઝ કરીએ, અથવા તમે વિધાઉટ માઇક જો વ્લોગ ઉતારો તો સારો ઉતરે કે માઇક સહિત ઉતારો તો સારું, વાયરલેસ માઇક વાપરો તો સારું કે વાયરવાળું માઇક વાપરો તો સારું, કે એમાં ક્વોલિટી સારી આવે, બધા તફાવત કરીને તમને બતાવીશું, બરાબર. તો છે ને ભાઈ, પહેલાં તો હું તમને કહું કે અમે મોબાઈલ કયો યુઝ કરીએ. તો અમારી પાસે છે ને દોસ્ત પાસે, એટલે વધારે ઉતારવાનું તો એને જ હોય. દોસ્ત એટલે મારા ઘરના, મારા ઘરેથી મારી વાઈફ, એ જ બધું તો ઉતારે વિડીયા. તો છે ને એની પાસે મોબાઈલ છે સેમસંગનો S20 FE, એટલે કે ફેન એડિશન 5G મોબાઈલ આવતો ને, આજથી લગભગ 3 વર્ષ પહેલાં આવ્યો હતો. તો એ મોબાઈલ છે એની પાસે. પહેલાં મારી પાસે હતો, પછી આ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું ને એટલે પછી એ મોબાઈલ એ અત્યારે યુઝ કરે. વધારે પડતો વિડીયોમાં એમાં જ ઉતારીએ. અને બીજો છે સેકન્ડરી મોબાઈલ મારી પાસે છે, સેમસંગનો જ છે એ પણ, સેમસંગ ગેલેક્સી નોટ 20 અલ્ટ્રા. આ મોબાઈલ પણ બહુ સારો આવે. 5x ઓપ્ટિકલ ઝૂમ આવે, અલ્ટ્રા વાઇડ ને 1x 3 કેમેરા આવે. એ ઓપ્ટિકલ ઝૂમ ને ડિજિટલ ઝૂમ ને એ પણ હું તમને એક વિડીયો બનાવીને કહીશ આગળ કે શું તફાવત આવે, ઓપ્ટિકલ ઝૂમ કેને કહેવાય, ડિજિટલ ઝૂમ કેને કહેવાય, એ પણ થોડી મને ખબર પડે તો એ પણ હું કહીશ આગળના વિડીયોમાં, ક્યારેક વિડીયો હું બનાવીશ, બરાબર. તો અમે કઈ રીતના ઉતારીએ ને એ તમને કહું. અમે છે ને મોબાઈલ જો આ રહ્યો, આ મોબાઈલ છે દાખલા તરીકે શું મોબાઈલ જ છે, દાખલા તરીકે આમાં ન હોય, તમને દેખાય જ છે કે હાથમાં મોબાઈલ છે એમ. તો આ મોબાઈલ છે ને, તો આ કેમેરો કર્યો ચાલુ. અને ઘણાને એવી આદત હોય વ્લોગની શરૂઆત કરતા હોય અને લગભગને ખબર ન હોય, ઘણાને ખબર પણ હશે ને ઘણાને ન પણ હોય. તો છે ને આમ કેમેરો ચાલુ કર્યો, પછી આ વિડીયોમાં ગયા, પછી ફ્રન્ટ કેમેરો ચાલુ કરી અને જા આમ કરી અને જા આમ ઉતારવા માંડે કે હેલો કે રામ રામ સીતારામ, જેમ ઉતારવું હોય એમ ઉતારવા માંડે. તો આ ક્વોલિટી તમે જોઈ શકો, બરાબર. આ ક્વોલિટી છે ને એ વિધાઉટ માઇકની, તમને અવાજ કેવો આવતો હશે એ તમે જોઈ શકો. અને આમ પણ જોઈ શકો કે હું કરી રહ્યો છું એમ, બરાબર. અને હવે બીજો તમને તફાવત કહું તો આ કર્યો સ્ટોપ. હવે અમે વિડીયો કેમ ઉતારીએ નહીં, અમે આ રીતના નથી ઉતારતા. અમે ફ્રન્ટ કેમેરાથી કોઈ દિવસ વિડીયો ઉતાર્યો જ નથી. ફ્રન્ટ કેમેરા કોઈ દિવસ યુઝ જ નથી કર્યો સેલ્ફી લેવામાં કે વિડીયો ઉતારવામાં, કોઈ દિવસ નહીં. અમે બેક કેમેરાથી જ વિડીયો ઉતારીએ. અને એ પણ કઈ રીતના કે આમ મોબાઈલને પકડવાનો, થોડુંક યુઝ ટુ થવામાં તમારે વાર લાગે, પણ ક્વોલિટી આવે બહુ મસ્ત એકદમ.
એમાં પણ કરવાનું 1x ઉપર વિડીયો નહીં બનાવવાનો તમારે અલ્ટ્રા વાઇડ કેમેરામાં જ બનાવવાનો થાય. 0.6 હોય કે 0.5 હોય, જે અલ્ટ્રા વાઇડ કેમેરા હોય ને એમાં જ તમારે વિડીયો બનાવવાનો થાય. બરાબર, તો આ 0.5 મારે છે તો સ્વિચ કર્યું અને આ ચાલુ કરી અને તમારું મોઢાનું લેવલ છે ને એની હારે જ તમારે આ વિડીયો રાખી દેવાનો. એટલે હવે તમને દેખાતું હશે કે ઓલી આગળની ક્વોલિટી સારી હતી કે આ ક્વોલિટી સારી છે. વોઇસની નહીં, વિડીયોની ક્વોલિટીની વાત કરું. પાછળનું તમને વાઇડ એકદમ બધું દેખાતું હશે અને આમ એકદમ જોવાની મજા આવે, થોડુંક એન્ગેજિંગ લાગે. બાકી જે તમે ઓલો વિડીયો જોઈએ ને ફ્રન્ટ કેમેરામાં, એ ક્લિયરિટી પણ ન હોય અને એટલું બધું એન્ગેજિંગ પણ ના લાગે. અને એ ક્લિયરિટીની તમને વાત કરી દઉં કે અલ્ટ્રા વાઇડથી મેં ઉતારીને તમને સેમ્પલ બતાવ્યું. હવે ક્લિયરિટીની તમને વાત કરી દઉં તો તમને નોર્મલ વાત કરું. બરાબર, તો આ ફ્રન્ટ કેમેરો છે ભાઈ, તો ફ્રન્ટ કેમેરાનું જે મોડ્યુલ છે, ફ્રન્ટ કેમેરાનું મોડ્યુલ નાનું હોય, મેગાપિક્સલ ગમે એટલા હોય. ભલે મારા મોબાઈલમાં તો 10 મેગાપિક્સલનો કેમેરો છે, પણ ઘણા 44 મેગાપિક્સલ ને 50 મેગાપિક્સલ ને 24 મેગાપિક્સલ ને ઘણા બ્રાન્ડમાં આવે જ છે. ભાઈ મેગાપિક્સલ સામે નહીં જોવાનું. મારું એક જ કહેવાનું છે કે જે કેમેરાનું સર્ક્યુલર છે ને, આપણે કહીએ ને કે કેમેરાની સાઇઝ, સેન્સર સાઇઝ છે ને હંમેશા પાછળના કેમેરાથી નાની જ હોય. જો પાછળના કેમેરાની સેન્સર સાઇઝ તમે જોઈ શકો અને આગળના કેમેરાની સાઇઝ જોઈ શકો, તમે કમ્પેર કરી શકો. મોબાઈલ કેમેરામાં કે મોટા કેમેરામાં કે ગમે એમાં એક જ નિયમ લાગુ પડે કે જેમ કેમેરાની સેન્સર સાઇઝ જેમ મોટી, મેગાપિક્સલ નહીં, સેન્સરની સાઇઝ, કેમેરાનું સેન્સર કવડું છે રાઉન્ડ, સેન્સર અંદરનું કેવડું છે, સમજી જ ગયા છો તમે. કેવડું છે જેવડું મોટું એવડી ક્લિયરિટી મોટી. મેગાપિક્સલ ભળે પછી 12 મેગાપિક્સલ હોય કે 10 મેગાપિક્સલ હોય. મારા મોબાઈલમાં 12 મેગાપિક્સલનો જ કેમેરો છે, તો ક્લિયરિટી અમુક 200 મેગાપિક્સલના અત્યારે માર્કેટમાં આવે છે ને કેમેરા મોબાઈલના, એના કરતાં આની ક્લિયરિટી 7 દરજે સારી હોય. એમ સારી હોય, 7 દરજે સારી હોય આની ક્લિયરિટી. એટલે એ હું કહેવા માગું છું. અને હવે તમને બતાવું કે માઇક સહિત તમે ઉતારો તો કેટલો ફાયદો થાય, આમ સાંભળવાની મજા આવે. અને વિધાઉટ માઇક તમે ખાલી આમ મોબાઈલ રાખીને ઉતારો તો કેવું, એમાં તમને અવાજની ક્લિયરિટી કેવી આવે ને શું થાય. વાયરવાળું માઇક અને વાયરલેસ માઇક બેયનો તફાવત કરીને તમને બતાવો. જો ભાઈ, તો આ છે ને વિધાઉટ માઇક વાયરવાળું કે વાયરલેસ માઇક મગરનું મારા સેમસંગ ગેલેક્સી નોટ 20 અલ્ટ્રામાં જે રિઝલ્ટ ડાયરેક્ટ આવે એ બધું તમે જોઈ શકો અલ્ટ્રા વાઇડ કેમેરામાં. અને ભાઈ આ છે ને, આ છે વાયરવાળું માઇક. જારી 20 ફૂટનો વાયર છે આમાં. વાયરવાળું માઇક, આમાં કેવી ક્વોલિટી આવે એ પણ તમે જોઈ શકો. મારી પાસે છે બોયાનું BY-M1, બહુ પહેલાં લીધું હતું મેં, 6-7 વર્ષ પહેલાં. એની ક્વોલિટી પર તમે ચેક કરી શકો કે વોઇસની ક્વોલિટી કેવી છે એ. જો ભાઈ, તો આ છે ને વાયરલેસ માઇક મારી પાસે છે ગ્રેનારો કરીને, ગ્રેનારો કંપનીનું વાયરલેસ માઇક છે, ડ્યુઅલ ચેનલવાળું. કર્યું કોલર ઉપર, તો તમને આની પણ ક્વોલિટીની ખબર પડી ગઈ હશે કે ક્યું બેસ્ટ. તો તમે જોયું કે આ તો તફાવત વિધાઉટ માઇક કે વાયરવાળું માઇક કે વાયરલેસ માઇક તમે ક્યું વાપરો તો સારું રિઝલ્ટ આવે. મને તો લાગે કે વાયરવાળું માઇક છે ને વાયરલેસ માઇક કરતાં થોડુંક એક સારું પરફોર્મ કરે છે, પણ એ સાચવવું બહુ અઘરું થઈ જાય. વાયરલેસ માઇક પણ સારું જ આવે, પણ એમાં એનો ફાયદો પણ એક છે કે વાયરલેસ માઇક છે ને તમે દૂર કદાચ કોઈ બીજું ઉતારતું હોય વિડીયો અને તમે થોડાક દૂર ઊભા હોય તો વાયરવાળું માઇક છે ને તમારે આમ પાથરવું ને એને લાંબુ કરવું ને આમ વારે વખતે પગમાં આવે ને આમ આડાવરું કરવું, એને આમ પકડીને રાખવું, એના કરતાં છે ને વાયરલેસ માઇકનું સારું કામ છે એમ. બરાબર, તો હું તમને એક્સપ્લેન કરું કે એ વાયરલેસ માઇક કઈ રીતના કામ કરે છે, હું કેટલે દૂર ઊભો હોય તો પણ ફાયદો કઈ રીતના થાય છે એ. જો ભાઈ, આ હું તમને બતાવું વાયરલેસ માઇકનો ફાયદો. બરાબર, અત્યારે તમે જોઈ શકો છો કે હું કેટલો દૂર ઊભો છું. બરાબર, અને ઝૂમ કરીએ આપણે. બરાબર, તો હવે ઝૂમ હું ક્લિયર દેખાતો હોય છે ને અવાજ પણ મારો કંઈ ફેરફાર નહીં થયો હોય, અવાજ સેમ જ આવતો હશે. તો આ છે આ ગ્રેનરો કંપનીનું માઇક. આ કોઈ એડવર્ટાઇઝમેન્ટ નથી કરતો, મને સારું લાગે એટલે કહું છું. પાછું જો અલ્ટ્રા વાઇડમાં નાખો તો તમને ખબર પડી જાય કે હું કેટલો દૂર ઊભો છું એમ. તો જો ભાઈ, આજના વિડીયોમાં તમે જોયું કે અમે વ્લોગ કઈ રીતના શૂટ કરીએ છીએ અને કઈ રીતના જેવું મને એક્સપ્લેન કરતા આવડ્યું એવું અમે એક્સપ્લેન કર્યું. બરાબર, અમે કઈ રીતના વિડીયો શૂટ કરીએ કે ભાઈ મોબાઈલ આ રહ્યો, ફ્રન્ટ કેમેરાથી અમે વિડીયો બનાવતા નથી, પાછળના કેમેરાથી બનાવીએ, બેક કેમેરાથી, અને એ પણ અલ્ટ્રા વાઇડમાં અને વાયરલેસ માઇક રાખીને.
કોલરમાં માઇક રાખી અને વિડીયો ઉતારીએ એટલે ક્લિયર અવાજ આવે, કાંઈ તકલીફ અમારે થતી નથી, તમને વ્યૂઅરને સાંભળવાની મજા આવે, બરાબર? એ રીતના અમે કરીએ. તો આ એક જો તમે અપનાવો સિસ્ટમ વ્લોગ ઉતારવામાં તો સામેવાળાઓને જોવામાં મજા આવે. વ્લોગ શૂટ કરવામાં એક ક્લિયરિટી, આમ શું કહેવાય કે વિડીયોની ક્લિયરિટી અને અવાજની ક્લિયરિટી, આ બે તો મહત્ત્વના છે જ ભાઈ. તો એ બે વસ્તુ તો મહત્ત્વની કરવાની જ. તમારે ચાલુ કરવું હોય કે તમે ઉતારતા હોય વ્લોગ તો પણ વાત કરો, બરાબર? તો આજના વિડીયોમાં બસ આટલું જ. આટલી માહિતી ઘણી બધી થઈ ગઈ. હવે મળશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી ડાયરાને રામ રામ.